ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. લાસ્ટ વિડીયોની અંદર આપણે WH ક્વેશ્ચન્સ જોયા હતા કે વોટ, વેર, વેન, વાય, હુ, હુમ, હાઉ મેની, હાઉ મચ વગેરે શબ્દો WH પ્રશ્ન શબ્દ કહેવામાં આવે છે. આ WH ક્વેશ્ચન બનાવતી વખતે આપણે વાક્યની શરૂઆતમાં WH પ્રશ્ન શબ્દ મૂકવામાં આવે છે. બરાબર ને, જેનું આપણે સેન્ટેન્સ પેટર્ન જોયા હતા કે WH પ્રશ્ન શબ્દ પ્લસ ડીડ પ્લસ કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ. બરાબર, ફરીથી બાળકો, WH પ્રશ્ન શબ્દમાં શું આવશે? પહેલાં તો કે WH પ્રશ્ન શબ્દ પ્લસ ડીડ પ્લસ કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ. તેના થોડાક ઉદાહરણ આપણે જોયા હતા. દાખલા તરીકે વિમલ વેન્ટ ટુ ભરૂચ યસ્ટરડે. વેર એટલે શું બતાવે? તો કે સ્થળ બતાવે. અહીંયા સ્થળ કયું છે? તો કે ટુ ભરૂચ. બરાબર, તમને એમ પણ કીધું હતું કે હંમેશા છે ને તે પ્રેપોઝિશન સાથે જ લઈ લેવાનું. તો અહીંયા ટુ ભરૂચ આપણે સાથે લઈ લીધું એટલે કે વેર ડીડ વિમલ ગો યસ્ટરડે. બરાબર, એટલે વેર WH પ્રશ્ન આવ્યો, ત્યાર પછી આપણે પ્લસ ડીડ મૂક્યું, પ્લસ કરતા એટલે સબ્જેક્ટ. અહીંયા સબ્જેક્ટ કોણ છે? તો કે વિમલ. અને ત્યાર પછી શું મૂકવાનું? તો કે વેન એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ. તો એનું મૂળ રૂપ શું છે? તો ગો. એટલે વેર ડીડ વિમલ ગો યસ્ટરડે ને ક્વેશ્ચન માર્ક. બરાબર, તેવી જ રીતે આપણે વોટ અને હુથી બી પ્રશ્ન બનાવેલો કે લાસ્ટ વીક અમૂલ બોટ અ ન્યૂ કાર. તો વોટ હોય તો કે શું ખરીદે છે? એટલે તો કે કાર ખરીદે છે, એટલે અ ન્યૂ કાર આપણે સાથે લઈ લેવાનું. અને ત્યાર પછી વોટ ડીડ અમૂલ બાય લાસ્ટ વીક. અને મેં તમને એ પણ કીધેલું કે હું વડે જ્યારે પ્રશ્ન પૂછવામાં આવે ને તો કર્તાને આપણે હાઇડ કરી દેવાનું અને કર્તાની જગ્યાએ આપણે હું મૂકીને હુ બોટ અ ન્યૂ કાર લાસ્ટ વીક ક્વેશ્ચન માર્ક. બરાબર, ચાલો ત્યાર પછી વેન એ શું બતાવે? સમય બતાવે. તો કે વિજયભાઈ રિટર્ન ફ્રોમ પાલનપુર ઓન લાસ્ટ સન્ડે. તો આપણે ઓન લાસ્ટ સન્ડે આપણે શું કરી દેવાનું? તો એમ કે એના ઉપર રાઉન્ડ કરીને પછી આપણે ક્વેશ્ચન બનાવવાનું કે વેન ડીડ વિજયભાઈ રિટર્ન ફ્રોમ પાલનપુર. બરાબર ને બાળકો? તો તેવી રીતે મેં તમને છેલ્લે શું આપેલું હતું કે ટર્ન ધ ફોલોવિંગ સેન્ટેન્સ ઇનટુ WH ક્વેશ્ચન. થોડાક કરાવેલા હતા અને થોડાક તમને શેમાં આપેલા છે? તે એક્ઝામ, થોડાક તમને હોમવર્કમાં આપેલા હતા. તો અહીંયાથી આપણું બાકી હતું કે સમ વિલેજર્સ વોન્ટેડ ટુ અટેક ધ ડેકોઇટ્સ. તો બાળકો તે તમે છે ને તે એક વખત ટેલી કરી દેવ. જે તમે પ્રશ્નોનો જવાબ લખ્યો છે તે તમે હવે ટેલી કરી દેવ. સમ વિલેજર્સ વોન્ટેડ ટુ અટેક ધ ડેકોઇટ્સ. વોટથી પ્રશ્ન પૂછવાનો છે ને, એટલે કે વોટ ડીડ સમ વિલેજર્સ વોન્ટ. કેટલાક વિલેજર્સ છે તે ડેકોઇટ પર અટેક કરવા માંગે છે. તો કે વિલેજર્સ શું કરવા માંગે છે? એટલે કે વોટ ડીડ સમ વિલેજર્સ વોન્ટ. બરાબર, શું કરવા માંગે છે? તો કે ટુ અટેક ધ ડેકોઇટ્સ. એમ એટલે એનો જવાબ શું આવશે? ટુ અટેક ધ ડેકોઇટ્સ. એટલે એમ રહે છે કે વોટ ડીડ સમ વિલેજર્સ વોન્ટ. ત્યાર પછી વિરાટ કોહલી સ્કોર્ડ 50 રન્સ. હાઉ મેની રન્સ ડીડ વિરાટ કોહલી સ્કોર? હાઉ મેની રન, કેટલા રન માર્યા? કેટલા રન એટલે કે હાઉ મેની રન્સ. અને રન એ ગણી શકાય. બરાબર ને, એટલે હાઉ મેની રન્સ ડીડ વિરાટ કોહલી સ્કોર. ચાલો ત્યાર પછી આવે છે રાગીની ડિડન્ટ બાય ગ્રેપ્સ. કાઉન્સમાં વોટ. તો વોટ ડીડ રાગીની નોટ બાય. રાગીનીએ દ્રાક્ષ ખરીદી હતી. તો રાગીનીએ શું ખરીદ્યું ન હતું? તો કે દ્રાક્ષ. બરાબર, એટલે ગ્રેપ્સ આપણે હાઇડ કરી દઈએ. અને વોટ ડીડ રાગીની નોટ બાય. અને જ્યારે નોટવાળું આવે ને ત્યારે વોટ મૂકવાનું, ડીડ એટલે કે WH પ્રશ્ન મૂકવાનો, પ્લસ ડીડ પ્લસ કરતા ને પછી આપણે શું મૂકવાનું? નોટ મૂકવાનું. અને ત્યાર પછી શું મૂકવાનું? તો કે ક્રિયાપદ આપણે મૂકવાનું. એટલે કે વોટ ડીડ રાગીની નોટ બાય. યોગેશ સેંગ અ ફિલ્મ સોંગ. વોટ ડીડ યોગેશ સિંગ? બરાબર, અને હુથી પ્રશ્ન પૂછે તો હુ સેંગ અ ફિલ્મ સોંગ. ત્યાર પછી આવે છે કિરણ્સ ફાધર વેન્ટ ટુ દિલ્હી યસ્ટરડે. હુ વેન્ટ ટુ દિલ્હી યસ્ટરડે એન્ડ વેર ડીડ કિરણ્સ ફાધર ગો? બરાબર, કિરણ્સ ફાધર વેન્ટ ટુ દિલ્હી યસ્ટરડે. એટલે હું વડે પ્રશ્ન પૂછવાનું તો પહેલાં તો આપણે હું એટલે કિરણ્સ ફાધરને હાઇડ કરી દેવાનું ને હું વેન્ટ ટુ દિલ્હી યસ્ટરડે. અને વેર એટલે પ્રશ્ન શેનો છે? તો કે વેર. તો વેર એટલે શું? તો એમ કે જગ્યા બતાવે, સ્થળ બતાવે. તો એ ટુ દિલ્હી. બરાબર, ટુ દિલ્હી આપણે નહીં લખવાનું. એટલે વેર ડીડ કિરણ્સ ફાધર ગો? બરાબર, યસ્ટરડે ક્વેશ્ચન માર્ક. હવે આપણે બાળકો જોઈએ ફ્યુચર ટેન્સ. બરાબર ને, એનો આગલો ટોપિક શું છે? તો કે ફ્યુચર ટેન્સનો. તો બાળકો હવે આપણે જોઈએ ફ્યુચર. ભવિષ્યકાળ. ભવિષ્યકાળની કોઈ ક્રિયા દર્શાવવા માટે ભવિષ્યકાળનો ઉપયોગ થાય છે. ફોર એક્ઝામ્પલ, આઈ વિલ ટીચ ધેમ અ લેસન. હાઉ વિલ યુ ટીચ ધેમ અ લેસન? વી શેલ ઓલ લર્ન સમ ડે. બરાબર, એટલે કોઈ ભવિષ્યકાળમાં કોઈ ક્રિયા થવાની હોય ને ત્યારે આપણે ભવિષ્યકાળનો ઉપયોગ કરવાનો. ભવિષ્યકાળનો ઉપયોગ કરવા માટે આપણે વિલ અને શેલનો ઉપયોગ કરવાનો. તમે આઈ સાથે શેલનો પણ ઉપયોગ કરી શકો અને વિલનો પણ ઉપયોગ કરી શકો. હાઉ વિલ યુ ટીચ ધેમ અ લેસન?
બરાબર. એન્ડ વી શેલ ઓલ લર્ન સમ ડે. તો આ વિલ અને શેલ આવ્યું એ શું બતાવે છે? તો કે ભવિષ્યકાળ બતાવે છે. બરાબર, ભવિષ્યકાળના ટુ બીના રૂપો બતાવે છે. હવે એક એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ તો કે ફર્સ્ટ પર્સન, સેકન્ડ પર્સન, થર્ડ પર્સન, સિંગ્યુલર અને પ્લુરલ. તો ફર્સ્ટ પર્સનની અંદર આઈ શેલ, બરાબર, ક્રિયાપદ તરીકે આપણે ગો લેવાનું છે. બરાબર, તો ફર્સ્ટ પર્સનમાં આઈ શેલ અને તમે વિલ પણ લખી શકો અને ગો. બરાબર, પછી પ્લુરલ શું થશે? ફર્સ્ટ પર્સન પ્લુરલ શું થશે? તો કે વી શેલ, વિલ, શેલ પણ લખી શકો, વિલ પણ લખી શકો અને ગો. બરાબર, સેકન્ડ પર્સનમાં છે યુ વિલ ગો, યુ વિલ ગો. બરાબર, અને થર્ડ પર્સનમાં હી શી ઇટ સાથે પણ વિલ ગો અને ધે સાથે પણ વિલ ગો. બાળકો એટલું યાદ રાખવાનું કે જો આઈ અને વી સાથે મોસ્ટ ઓફ શેલ આવશે, બાકીના બધા સાથે વિલ આવશે. એ યાદ આપણે રાખવાનું છે. બરાબર ને? ચાલો, હવે તમે આ જે ગ્રામરની બુક છે ને તેની અંદર આપણે જોયું છે કે ટુ બીના વિવિધ કાળના રૂપો. ટુ બીના વિવિધ કાળના રૂપો તો આપણે 3 કાળ છે. એક વર્તમાન કાળ છે, ભૂતકાળ છે અને ભવિષ્યકાળ છે. બરાબર, હવે વર્તમાન કાળ હોય તો કે ટુ બીનું રૂપ શું આવશે? તો કે એમ ઇઝ આર. ભૂતકાળનું રૂપ હોય તો ટુ બીનું રૂપ શું આવશે? વોઝ અને વર. અને ભવિષ્યકાળનું રૂપ હોય તો શેલ બી અને વિલ બી. બરાબર, ફરીથી ટુ બીના વિવિધ કાળના રૂપો એટલે આપણે 3 કાળ છે: વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. ટુ બીનું રૂપ આવે એટલે એમ ઇઝ આર, વોઝ વર અને શેલ બી, વિલ બી. એ તમારે ધ્યાન રાખવાનું. બરાબર, તો ચાલો હવે એનું છે ને તે ટુ બીના જુદા જુદા કાળના રૂપો એ આપણે જોઈએ. પેજ નંબર 27. વર્તમાન કાળ એટલે પ્રેઝન્ટ ટેન્સ, ભૂતકાળ એટલે પાસ્ટ ટેન્સ અને ભવિષ્યકાળ એટલે ફ્યુચર ટેન્સ. બરાબર, શું લખેલું છે? તો કે ટુ બીના જુદા જુદા કાળના રૂપોનો વાક્યોમાં ઉપયોગ. હવે આપણે વાક્યમાં ઉપયોગ કરીને આપણે ઇટ ઇઝ મંડે ટુડે. બરાબર, એટલે કે આજે સોમવાર છે, તમને ખ્યાલ આવી ગયો. ઇઝ આવ્યું એટલે વર્તમાન કાળનું ટુ બીનું રૂપ કહેવાય. ઇટ ઇઝ મંડે ટુડે, બીજું ટુડે આવ્યું તે બી વર્તમાન કાળ શબ્દ સૂચક શબ્દ છે. હવે એમ કહે છે કે આજે સોમવાર છે, તો ભૂતકાળમાં ટુ બીનું રૂપ શું થઈ જશે? વોઝ થઈ જશે. ઇટનું ઇટ જ રહેશે, પણ ઇઝનું શું થઈ જશે? વોઝ. ઇટ વોઝ. હવે આજે મંડે છે તો ગઈકાલે શું હતો? સન્ડે, એટલે ઇટ વોઝ સન્ડે યસ્ટરડે. ટુડેનું શું થઈ જશે? યસ્ટરડે. એટલે યસ્ટરડે એ શાનું રૂપ બતાવે છે? તો ભૂતકાળનું. અને બીજું વોઝ એટલે ગઈકાલે રવિવાર હતો. તો આવતીકાલે મંગળવાર થશે. બરાબર, એટલે ઇટ વિલ બી ટ્યુઝડે ટુમોરો. એટલે ભવિષ્યકાળનું જ્યારે ટુ બીનું રૂપ લખાય ને એટલે ત્યારે વિલ બી શેલ બીનો ઉપયોગ કરવાનો. તો ઇટ વિલ બી ટ્યુઝડે ટુમોરો. જો અહીંયા આવશે ટુડે, આ બાજુ આવશે યસ્ટરડે અને ભવિષ્યકાળના રૂપમાં આવશે ટુમોરો. બરાબર, ફરીથી બાળકો આપણા 3 મેઇન કાળ કહેવાય: પ્રેઝન્ટ ટેન્સ, પાસ્ટ ટેન્સ અને ફ્યુચર ટેન્સ. પ્રેઝન્ટ ટેન્સનું ટુ બીનું રૂપ શું આવશે? તો કે એમ ઇઝ આર. બરાબર, પાસ્ટ ટેન્સનું ટુ બીનું રૂપ શું આવશે? વોઝ અને વર. અને ભવિષ્યકાળનું ટુ બીનું રૂપ શું આવશે? તો કે શેલ બી અને વિલ બી. તેને આપણે છે ને એક ઉદાહરણ તરીકે જોવાનો છે એટલે તમને ખ્યાલ આવે વધારે. ઇટ ઇઝ મંડે ટુડે એટલે કે આજે સોમવાર છે. ઇટ વોઝ સન્ડે યસ્ટરડે એટલે ગઈકાલે રવિવાર હતો. અને આવતીકાલે શું થવાનું? મંગળવાર થવાનું. એટલે ઇટ વિલ બી ટ્યુઝડે ટુમોરો. બરાબર, એટલે આવતીકાલે મંગળવાર થશે. ચાલો હવે સેકન્ડ સેન્ટેન્સ આપણે જોઈએ. આઈ એમ ઇન વલસાડ ટુડે. હું આજે વલસાડ છું. આઈ વોઝ ઇન નવસારી યસ્ટરડે. ગઈકાલે હું નવસારીમાં હતો. ને આઈ શેલ બી અથવા તો વિલ બી ઇન સુરત ટુમોરો. આવતીકાલે હું સુરતમાં હોઈશ. બરાબર, આવતીકાલે હું સુરતમાં હોઈશ. ફરીથી આઈ એમ ઇન વલસાડ ટુડે. હું આજે વલસાડમાં છું. આઈ વોઝ ઇન નવસારી યસ્ટરડે. ગઈકાલે હું નવસારીમાં હતો. આઈ શેલ બી અથવા વિલ બી ઇન સુરત ટુમોરો. એટલે આવતીકાલે હું સુરતમાં હોઈશ. મયંક ઇઝ ઇન સ્ટાન્ડર્ડ 6 ધીસ યર. મયંક આ વર્ષમાં 6થા ધોરણમાં છે. આ વર્ષે મયંક કયા ધોરણમાં છે? 6થા ધોરણ. એટલે મયંક ઇઝ ઇન. બરાબર, આ જે ઇઝ, એમ એ બતાવે શું બતાવે છે? તે પ્રેઝન્ટ ટેન્સનું ટુ બીના રૂપો. મયંક ઇઝ ઇન સ્ટાન્ડર્ડ 6 ધીસ યર. આ વર્ષે મયંક 6થા ધોરણમાં છે. બરાબર, મયંક વોઝ ઇન સ્ટાન્ડર્ડ 5th લાસ્ટ યર. અહીંયા ધીસ યર છે, આ બાજુ લાસ્ટ યર છે. એટલે ધીસ યરનું શું ફેરવાઈ જાય છે? લાસ્ટ યરમાં. એટલે ગયા વર્ષે મયંક ધોરણ 5માં હતો. અને ત્યાર પછી આવે છે તો કે મયંક વિલ બી ઇન સ્ટાન્ડર્ડ 7th નેક્સ્ટ યર. તો આવતા વર્ષે મયંક ધોરણ 7માં હશે. બરાબર, તમને ખ્યાલ આવી ગયો ને બાળકો કે આ રીતે આપણું જે વર્તમાન કાળ, ભવિષ્યકાળ અને પાસ્ટ ટેન્સ એટલે કે ભૂતકાળના ટુ બીના રૂપોને આ રીતે વપરાય છે. ફરીથી વખત આપણે જોઈ લઈએ તો કે ટુ બીના વિવિધ કાળના રૂપો તો કે વર્તમાન કાળના રૂપો એમ ઇઝ આર, ભૂતકાળના રૂપો વોઝ અને વર અને ભવિષ્યકાળના રૂપો શેલ બી અને વિલ બી. હવે વર્તમાન કાળ એટલે કે પ્રેઝન્ટ ટેન્સ.
બરાબર. ઇટ ઇઝ મંડે ટુડે, ભૂતકાળમાં તો ઇટ વોઝ સન્ડે યસ્ટરડે, અને ભવિષ્યકાળ હોય તો ઇટ વિલ બી ટ્યુઝડે ટુમોરો. એટલે કે આજે સોમવાર છે, ગઈકાલે રવિવાર હતો અને આવતીકાલે મંગળવાર હશે. ચાલો, ત્યાર પછી આવતીકાલે મંગળવાર થશે. ત્યાર પછી આઈ એમ ઇન વલસાડ ટુડે, એટલે કે હું આજે વલસાડમાં છું. આઈ વોઝ ઇન નવસારી યસ્ટરડે, એટલે ગઈકાલે હું નવસારીમાં હતો. અને આઈ શેલ બી વિલ બી ઇન સુરત ટુમોરો, એટલે આવતીકાલે હું સુરતમાં હોઈશ. મયંક ઇઝ ઇન સ્ટાન્ડર્ડ 6 ધીસ યર, તો આ વર્ષે મયંક ધોરણ 6માં છે. મયંક વોઝ ઇન સ્ટાન્ડર્ડ 5th લાસ્ટ યર, ગયે વર્ષે મયંક ધોરણ 5માં હતો. અને મયંક વિલ બી ઇન સ્ટાન્ડર્ડ 7 નેક્સ્ટ યર, એટલે અહીંયા ધીસ યર આવ્યું. આપણે પછી ભૂતકાળમાં લખવું હોય તો લાસ્ટ યર થઈ જાય, અને ત્યાર પછી આપણે ભવિષ્યકાળમાં લખવું હોય તો નેક્સ્ટ યર થઈ જાય. એટલે મયંક વિલ બી ઇન સ્ટાન્ડર્ડ 7 નેક્સ્ટ યર, એટલે કે આ વર્ષે મયંક ધોરણ 6માં છે, ગયા વર્ષે મયંક ધોરણ 5માં હતો, અને આવતા વર્ષે મયંક ધોરણ 7માં હશે. બરાબર બાળકો? ચાલો, હવે આપણે તમારે આ જે ટુબીનું વિવિધકાળના રૂપો છે ને, આ તમારે નોટબુકમાં લખવાનું રહેશે. અહીંયા સુધી તમારે નોટબુકમાં લખવાનું રહેશે. ચાલો, ત્યાર પછી આપણે હવે જોઈએ કે જે રીતે આપણે આ બોક્સ જોયું છે, બરાબર. તો આમ સાદા ભવિષ્યકાળમાં શેલ કે વિલમાં ઉપયોગ થાય છે. કે ફર્સ્ટ પર્સન હોય તો આઈ શેલ અથવા તો વિલ ગો, અને વી શેલ અને વિલ ગો. સેકન્ડ પર્સનમાં યુ સાથે વિલ અને ગો, અને યુ વિલ ગો. બરાબર. એટલું યાદ રાખવાનું કે સેકન્ડ પર્સનમાં યુ બંને તરફ આવશે, પણ સિંગ્યુલરમાં પણ યુ આવશે અને પ્લુરલમાં પણ યુ આવશે. અને યુ સાથે હંમેશા વિલ જ મુકાય, અને યુ સાથે હંમેશા વિલ મુકાય. એટલે યુ વિલ ગો, યુ વિલ ગો. ત્યાર પછી આવશે થર્ડ પર્સન, તો કે હી, શી અને ઇટ વિલ ગો અને ધે વિલ ગો. આ રીતે આમ સાદા ભવિષ્યકાળમાં શેલ કે વિલનો ઉપયોગ થાય છે. ચાલો, હવે બાળકો આપણે જોઈએ છે, આજે આપણે ભવિષ્યકાળ જોયું ને, તેનું આપણે અસર્ટિવ સેન્ટન્સીસ જોવાના છે. તો અસર્ટિવ સેન્ટન્સીસ કોને કહેવાય? વિધાન વાક્ય, હકાર વાક્ય અથવા તો એની સેન્ટન્સ પેટર્ન શું આવશે? કર્તા પ્લસ શેલ કે વિલ પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ. અસર્ટિવ સેન્ટન્સીસ. અસર્ટિવ સેન્ટન્સીસ વિધાન વાક્ય અથવા તો હકાર વાક્ય, આ યાદ રાખજો. કર્તા એટલે કે સબ્જેક્ટ પ્લસ શેલ કે વિલ પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ. હવે એમાં છે ને ભવિષ્ય સૂચક શબ્દો, તે આપણે ખબર પડવી જોઈએ કે આ ભવિષ્યકાળ બતાવે છે એવા શબ્દો છે. દાખલા તરીકે ટુમોરો, નેક્સ્ટ ડે, નેક્સ્ટ વીક, નેક્સ્ટ મંથ, નેક્સ્ટ યર. બરાબર. હવે એને બધાને શું કહેવામાં આવે છે? તો કે ભવિષ્યકાળ સૂચક શબ્દો. હવે આનું જ આપણે એક્ઝામ્પલ જોઈએ. પહેલાં શું લખેલું છે? કરતા, તો કે આઈ. બરાબર. આઈ સાથે શેલ આવશે, એટલે આઈ શેલ. ત્યાર પછી હવે ક્રિયાપદનું મૂળ રૂપ એટલે ગો, એટલે આઈ શેલ ગો ટુ મુંબઈ ટુમોરો. બરાબર. ત્યાર પછી આઈ વિલ ગો ટુ મુંબઈ ટુમોરો. મેં તમને શું કીધું? તમે શેલનો પણ ઉપયોગ કરી શકો અને વિલનો પણ ઉપયોગ કરી શકો. એટલે તમને આઈ વિલ ગો ટુ મુંબઈ ટુમોરો. ત્યાર પછી અશોક વિલ બાય અ ન્યૂ કાર નેક્સ્ટ મંથ. હવે અશોક સાથે શેલનો ઉપયોગ નહીં થાય, એ રોંગ કહેવાય. બરાબર. એટલે અશોક વિલ બાય અ ન્યૂ કાર નેક્સ્ટ મંથ. ધે વિલ કમ ફ્રોમ વડોદરા નેક્સ્ટ વીક. બરાબર. ધે સાથે પણ શેનો ઉપયોગ થાય? વિલ. ખાલી આપણે આપણા ઓપ્શન શું છે? તો કે આઈ સાથે અને વી સાથે શેલનો પણ ઉપયોગ કરી શકો અને વિલનો પણ ઉપયોગ કરી શકો. પણ અશોક, ધે, હી, શી, ઇટ, યુ એ બધા સાથે આ તમારે વિલ જ ફરજિયાત લખવાનું રહેશે. એ ધ્યાન રાખજો. બરાબર. આપણે શું હમણાં કર્યું? તો કે અસર્ટિવ સેન્ટન્સીસ એટલે કે વિધાન વાક્ય. સેન્ટન્સ પેટર્ન શું હશે એની? તો કે કર્તા પ્લસ શેલ કે વિલ પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ. ભવિષ્યકાળ સૂચક શબ્દો તો કે ટુમોરો, નેક્સ્ટ ડે, નેક્સ્ટ વીક, નેક્સ્ટ મંથ, નેક્સ્ટ યર. આ બધા શબ્દો જે છે એ ભવિષ્યકાળ દર્શાવે છે. આપણે હવે એના ઉદાહરણ જોઈએ તો કે આઈ શેલ ગો ટુ મુંબઈ ટુમોરો, આઈ વિલ ગો ટુ મુંબઈ ટુમોરો, અશોક વિલ બાય અ ન્યૂ કાર નેક્સ્ટ મંથ, અને ધે વિલ કમ ફ્રોમ વડોદરા નેક્સ્ટ વીક. બરાબર. હવે જે રીતે આપણે ઉપર શું જોયું? અસર્ટિવ સેન્ટન્સીસ એટલે કે હકાર વાક્ય જોયું. હવે આ આપણે જોવાનું છે નેગેટિવ સેન્ટન્સીસ એટલે કે નકાર વાક્ય. નકાર વાક્યની અંદર સેન્ટન્સ પેટર્ન શું થશે? પહેલાં કરતા, પછી શેલ કે વિલ આવશે, પ્લસ નોટ લખવાનું અને પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ લખવાનું. ફરીથી બાળકો, નેગેટિવ સેન્ટન્સીસ એટલે કે નકાર વાક્ય. નકાર વાક્ય કેવી રીતે લખાય? તો કે પહેલાં કરતા લખવાનો, ત્યાર પછી શેલ કે વિલ પ્લસ નોટ પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ. કરતા એટલે કે આઈ. આઈ સાથે તમે શેલ પણ લખી શકો, વિલ પણ લખી શકો. નોટ મૂકવાનું, ત્યાર પછી ક્રિયાપદનું મૂળ રૂપ એટલે ગો ટુ રાજકોટ ટુમોરો. આઈ વિલ નોટ ગો ટુ રાજકોટ ટુમોરો. વિપુલ વિલ નોટ પ્લે ખોખો એન્ડ હી વિલ નોટ હેલ્પ યુ. બરાબર ને બાળકો? તો આ રીતે આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ આપણે સિમ્પલ ફ્યુચર ટેન્સ જોયો. બરાબર. એટલે સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે શું? તો કે ભવિષ્યકાળ. ભવિષ્યકાળ એટલે આપણે એ જોયું કે અહીંયા આપણે કોઠો જોયો જે તમારે દોરવાનો છે. બરાબર. ત્યાર પછી આપણે એનું શું જોયું? તો કે અસર્ટિવ
સેન્ટન્સીસ જોયા કે જેની સેન્ટેન્સ પેટર્ન છે કરતા પ્લસ સેલ કે વિલ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ, અને ત્યાર પછી આપણે એના ઉદાહરણ જોઈને નેગેટિવ સેન્ટેન્સીસ જોઈએ, એટલે કે નકાર વાક્ય ફ્યુચર ટેન્સ નકાર વાક્યમાં દર્શાવવું હોય તો કરતા પ્લસ સેલ કે વિલ પ્લસ નોટ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ. બરાબર બાળકો, આ તમારે નોટબુકમાં લખવાનું રહેશે. આ તમારે ફ્યુચર ટેન્સ નોટબુકમાં લખવાનું છે. બરાબર, અસર્ટિવ સેન્ટેન્સીસ અને નેગેટિવ સેન્ટેન્સીસ પણ તમારે નોટબુકમાં લખવાનું રહેશે. પ્લસ તમારે આ ટુ બીના વિવિધ કાળના રૂપો છે ને, ટુ બીના વિવિધ કાળના રૂપો તે બી અહીંયા સુધી તમારે નોટબુકમાં લખવાનું રહેશે. થેન્ક યુ.